નિકુંજ વસોયા તમારું સ્વાગત કરું છું આપણા અમદાવાદમાં. મિત્રો, અત્યારે અમદાવાદમાં એક એવી જગ્યામાં છું કે જે ઇન્ડિયાનું સૌથી મોટામાં મોટું રેસ્ટોરન્ટ છે. ચાલો હું અંદર જઈએ અને તમને દેખાડું કે ઇન્ડિયાનું આ મોટામાં મોટું રેસ્ટોરન્ટ શા માટે છે, શું અહીંયા મળે છે અને શું આની ખાસિયતો છે. તો ચાલો આપણે એનું ફૂડ માણીએ અને સાથે સાથે એનો રિવ્યુ બી કરીએ. અત્યારે હું સિંધુ ભવન રોડ પર કે ચારકોલ, જે સૌથી મોટામાં મોટું ઇટાલિયન રેસ્ટોરન્ટ ઇન્ડિયામાં આ બન્યું છે અને આપણા અમદાવાદમાં આવેલું છે. અહીંયા ખાસ કરીને મિત્રો તમને એવા એક્ઝોટિક ઇટાલિયન અને મેક્સિકન વધુ ભાઈ ઇટાલિયન તમને ડિશ મળશે, જેમ કે પિઝા છે, પાસ્તા છે, અલગ અલગ સૂપ છે. તો અહીંયા મારા પાસે ઘણી બધી ડિશ આવી ગઈ છે. ચાલો આપણે ટ્રાય કરીએ, સાથે સાથે જણાવું તમને શું શું છે, કેવી વસ્તુ છે. ખાસ કરીને મિત્રો આ જે જગ્યા છે ને, આની એક એથિક્સ તમે કહો ને તો જે એક સ્ટાન્ડર્ડ છે ઇટાલિયન સ્ટાઇલનું મેન્ટેન કરવામાં આવ્યું છે. સાથે સાથે એનું જે બધું ફૂડ છે, એના ઇન્ગ્રીડિયન્ટ્સ છે, એ સારી જગ્યાએથી બેસ્ટ ક્વોલિટીના સોર્સ કરી અને અહીંયા ફૂડ છે બનાવવામાં આવે છે. તો તમને સાથે સાથે કિચનના બી દ્રશ્યો બતાડીશ, પણ તે પહેલાં ચાલો મારી પાસે જે ફૂડ આવી ગયું છે એ જાણીએ અને માણીએ. તો મિત્રો અત્યારે મારી પાસે છે પોલેન્ટા છે, મેક્સિકન સૂપ છે, પછી બ્રુસેલ્સ સ્પ્રાઉટ સેલેડ છે, નોકી ઇન પેસ્તો સોસ છે, ટ્રફલ વિથ પોટેટો સૂપ છે, અને એના પછી બી મેન કોર્સમાં પિઝા ને એ બધું આવશે. પણ ચાલો હું એ ટેસ્ટ માણું અને સાથે સાથે તમને જણાવું કે આ સ્વાદમાં કેવું છે. જે આ પોલેન્ટા હતું ને, ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ. અને એની સિમ્પ્લિસિટી છે ને, એ જ એને ઓથેન્ટિક સ્ટાઇલનું બનાવે છે ઇટાલિયન ફૂડ. ઇટાલિયન ફૂડ આપણે જનરલી લાગે, પણ એ એકદમ સિમ્પલ અને સરળ હોય છે. મિત્રો જે બ્રુસેલ્સ સ્પ્રાઉટ છે ને, એનું જે ફ્રાઈંગ છે એકદમ પરફેક્ટ થયું છે, અને એનો જે ખાસ એનો સોસ છે ને વ્હાઈટ, એના ફ્લેવરને બહુ જ એન્હાન્સ કરે છે. અને સાથે આમાં મિત્રો તળેલી ડુંગળી બી છે અને બેઝિલ લીવ્સ છે. તો મિત્રો અત્યારે હું પાછું છે ટ્રફલ પોટેટો સૂપ છે એનાથી ચાલુ કરવા જઈ રહ્યો છું, કારણ કે એકદમ સિમ્પલ અને સોબર છે. તો પહેલાં હું આ ટ્રાય કરી લઉં, પછી જે થોડુંક સ્પાઇસી મેક્સિકન સૂપ છે એ ટ્રાય કરીશ. મિત્રો આ છે ને એકદમ સિમ્પલ સરળ, તેમ છતાં બી સ્વાદિષ્ટ. આમાં ટ્રફલ એકદમ સોબર ટેસ્ટ આવે છે, પણ જે પોટેટો જે બોલ હતો, બટેકાનો જે તળેલો બોલ, એ એના ફ્લેવરને એન્હાન્સ કરે છે ઓવરઓલ. અને જે આ સૂપની ક્રીમીનેસ છે ખરેખર જોરદાર. આ મિત્રો હું ટ્રાય કરી રહ્યો છું નોકી ઇન પેસ્તો સોસ. ઇટાલિયન ફૂડમાં ખાસ કરીને મિત્રો જે બેઝિલ વાળી વસ્તુ હોય ને, આપણે બહુ શૂટ કરે અને મેચ બી કરે, મજા આવે એમ. ભલે સિમ્પલ અને સરળ હોય, પેસ્તો રીવ એકદમ સિમ્પલ અને સરળ હોય, એમાં કંઈ ઓલિવ ઓઇલ ને બેઝિલ લીવ્સ એના સિવાય જજુ કંઈ હોતું નથી. પણ જે ફ્રેગ્રન્સ છે ને, અને જો તમને સારા પાસ્તા સાથે કૂક કરીને ખવડાવવામાં આવે ને, અત્યારે મિત્રો હું ખાઈ રહ્યો છું ટ્રફલ મશરૂમ રેવિયોલી. રેવિયોલી છે એ ખૂબ જ ફેમસ ઇટાલિયન ડિશ છે, અને ખાસ કરીને એકદમ સિમ્પલ અને સરળ હોય છે, પણ જો સારી બનાવવા આવે, સારી જગ્યાએ તમે ખાઓ તો એની સાચી મજા આવે. બાકી તમને આમાં કંઈ ટેસ્ટ આવે નહીં, કારણ કે આપણે મસાલાવાળું તીખું અને સ્પાઇસી ખાવાના શોખીન હોય છે ને, એટલા માટે. હા મિત્રો હું ટ્રાય કરવા જઈ રહ્યો છું એનું જે મેક્સિકન સૂપ છે એ. આમાં એવોકાડો છે, કોર્ન છે, મેક્સિકન સૂપ છે એક જ સ્પાઇસી ડિશ છે. એના સિવાય બાકી જે બધી ડિશ ભાઈ એ સિમ્પલ અને સોફિસ્ટિકેટેડ ઇટાલિયન જેવી હોય, મતલબ એવી જ છે. અને ખાસ કરીને મેં મિત્રો મને યાદ છે જ્યારે હું મુંબઈ જતો ત્યારે એક બે રેસ્ટોરન્ટ એવા છે કે જ્યાં સારામાં સારું ઇટાલિયન ફૂડ મળે એમ, પણ બહુ એક્સપેન્સિવ. પણ તમને એક્સપિરિયન્સ એમ ખરેખર સારો મળે કે વર્થ એમ વિઝિટિંગ. જેમ કે પિઝા છે, પાસ્તા છે, સૂપ છે,
એવો જ એક્સપિરિયન્સ આપણા અમદાવાદમાં અને ખાસ કરીને ગુજરાતમાં હું તો પહેલી વાર લઈ રહ્યો છું. અત્યારે મિત્રો હું ટ્રાય કરવા જઈ રહ્યો છું 7 સ્કાય પિઝા, અને ખાસ આ વુડ ઓવનમાં બનેલો છે અને ખાસિયત છે. અને મિત્રો આના ઇન્ગ્રીડિયન્ટ્સ છે ને હાઈએસ્ટ ક્વોલિટીના, અને ખાસ કરીને ચીઝ મિત્રો ઇટલીથી મગાવવામાં આવ્યું છે. આ ચીઝ છે તો તમારે જો ઇન્ડિયામાં સારું ઇટાલિયન ફૂડ ખાવાનો શોખ પૂરો કરવો હોય ને તો આ મને નથી લાગતું કે આથી બેસ્ટ જગ્યા તમને બીજે ગુજરાતમાં મળે. મુંબઈમાં અને દિલ્હીમાં તમે ઓબ્વિયસલી મળી જવાની છે. મિત્રો મને મુંબઈની યાદ આવી ગઈ. એક જગ્યાએ હું સ્પેશિયલ 1500 થી 2000 રૂપિયા બગાડી અને જાજુ ભાડું દઈ એક જગ્યાએ દૂર દૂર હતી, તેમ છતાં બી મારે ઓથેન્ટિક ઇટાલિયન સ્ટાઇલના વુડ બેક ઓવન હોય એ પિઝા ખાવા હતા. ખાસ કરીને જે સ્મોકી ફ્લેવર હોય અને એનો તાજા ડોમાંથી જે બનાવવામાં આવતા અને ખાસ કરીને એના હાઈએસ્ટ ક્વોલિટીના ઇન્ગ્રીડિયન્ટ્સ અને એવા મારે પિઝા ખાવા હતા. મને ત્યારે એ યાદ આવી ગઈ. તો મિત્રો હવે હું ટ્રાય કરવા જઈ રહ્યો છું એનો જે પેસ્તો પિઝા છે એ. આજે 7 સ્કાઈસ પિઝા હતો એમાં ખરેખર મજા આવી. એની જે સાદગી, એની સિમ્પ્લિસિટી અને જેના ઇન્ગ્રીડિયન્ટ્સનો ફ્લેવર છે એકદમ નેચરલ અને સારા ક્વોલિટીનું ઓલિવ ઓઇલ વાપરીને બનાવવામાં આવ્યું હોય અને જે ઉપર ઓલિવ બી નાખ્યા હોય ને મિત્રો એકદમ જબરજસ્ત ક્વોલિટીના ઓલિવ્સ અને એના જે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ છે જેમ કે પેપર છે, ડેરી ટોમેટો છે, તો એ જ આ જગ્યાની ખાસિયત છે. એટલા માટે જ આ ઇન્ડિયનનું મોટામાં મોટું રેસ્ટોરન્ટ મિત્રો તમે ઇટાલિયન રેસ્ટોરન્ટ કહી શકો. તો મિત્રો અત્યારે મારી પાસે સ્પિનેચ મશરૂમ રેવિયોલી છે. રેવિયોલી છે એ પણ એક ઇટલીની ખૂબ જ પ્રખ્યાત, ખાસ કરીને વિશ્વ લેવલે આ પાસ્તા છે અને ખૂબ જ નામનું છે. એકદમ સિમ્પલ અને બેઝિક ટમેટાની જે આપણે બેઝ કહી શકીએ એ ટાઈપનું છે અને ઉપર રેવિયોલી છે. ચાલો ટ્રાય કરીએ. મિત્રો અહીંયા આવીને જે મને બેસ્ટમાં બેસ્ટ અનુભવ જો થયો હોય ને તો એ વસ્તુનું છે કે અહીંયા વધુ ભાગની જે ડીશ છે એ ચાયથી ટ્રાય કરી એકદમ સિમ્પલ, સોબર અને તેમ છતાં બી પરફેક્ટ. ખાટી, મીઠી, તીખી બધા એંગલથી આપણે જોઈએ ને બધું જ બેલેન્સ હોય. એ જ આ બધી ડીશ જે મેં ટ્રાય કરીને એની ખાસિયત હોય. વિદેશનું ખાવાનું બી સારું હોઈ શકે, ખાસ કરીને જો આવી રીતે બનાવવામાં આવે અને ખાસ કરીને આવા લોકેશન ઉપર માણવામાં આવે. ખાસ કરીને જો મિત્રો તમને ઇટાલિયન અને યુરોપિયન ફૂડનો શોખ હોય ને તો કેસ ચારકોલની મુલાકાત અવશ્ય લેજો. અમદાવાદમાં સિંધુ ભવન રોડ ઉપર એક પ્રાઇમ લોકેશનમાં મિત્રો આ જગ્યા છે અને તમે જ્યારે અંદર આવશો ને ત્યારે તમને ખરેખર એની વિશાળતા છે એ ફીલ થશે. ચાલો મિત્રો ફરી મળીશું આવા જ સાથે, અને હું આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો ફરી મળીશું આવા જ સાથે, ત્યાં સુધી જોતા રહેજો. થેન્ક યુ સો મચ. બાય બાય, ટેક કેર, આવજો.